Believe me, it's very refreshing. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुरसत में कुछ पल जिंदगी के। फ्रेंड्स, आज આપણે જોશું હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવા ફુદીનાની એક રેસીપી કે જેમાં ફુદીનો છે એ નામ માત્ર નહીં પરંતુ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે અને એ છે વેરી રિફ્રેશિંગ સમર કુલર મિન્ટ લેમનેડ એટલે કે ફુદીના લીંબુનું પાણી। તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ચાલો ફટાફટથી જોઈ લે આ હેલ્ધી સમર કુલરની રેસીપીને। પરંતુ એ પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો જેથી કરીને આવી જ નવી વાનગીઓના અપડેટ્સ તમને સૌથી પહેલા મળી રહે। અને જો તમને અમારો વિડિયો પસંદ પડે then don't forget to give us thumbs up and share this video with your friends क्योंकि केयर करते जाओ शेयर करते जाओ जिंदगी बहुत ही खूबसूरत है। ફુદીના લીંબુ પાણી બનાવવા માટે એક બાઉલ પાણીથી ખૂબ સરસ રીતે સાફ કરેલા ફુદીનાના પાનને આપણે મિક્સર જારમાં લઈ લેશું। ત્યારબાદ તેમાં 3 આઈસ ક્યુબ્સ એડ કરી દેશું, 2 લીંબુનો રસ એડ કરશું, 3 ટેબલસ્પૂન શુગર એડ કરશું જે તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો અને અહીં શુગરને બદલે તમે મિશ્રીનો પણ યુઝ કરી શકો છો। હાફ ટીસ્પૂન શેકેલા જીરુંનો પાવડર એડ કરી દેશું અને હાફ ટીસ્પૂન સંચર પાવડર એટલે કે બ્લેક સોલ્ટ એડ કરી દેશું અને લાસ્ટમાં તેમાં અડધો કપ ઠંડુ પાણી એડ કરી દેશું અને આ બધું હવે આપણે સરસ રીતે ક્રશ કરી લેશું અને ત્યારબાદ તેને ગળણીથી ગાળી લેશું। ત્યારબાદ એક સર્વિંગ ગ્લાસમાં આપણે 3 થી 4 આઈસ ક્યુબ્સ એડ કરી દેશું અને હાફ ગ્લાસ ક્રશ કરેલું ફુદીના અને લીંબુનું મિક્સર એડ કરી દેશું અને ત્યારબાદ તેમાં હાફ કપ જેટલું ચિલ્ડ વોટર એડ કરી દેશું અને અહીં ચિલ્ડ વોટરને બદલે તમે પ્લેન સોડાનો પણ યુઝ કરી શકો છો અને લાસ્ટમાં તેમાં એક લીંબુની સ્લાઇસ એડ કરી દેશું। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવું રિયલ સમર કુલર ફુદીના લીંબુનું પાણી। તો આ સમરમાં આ કુલરને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો। હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ। ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે। ટિલ ધેન केयर करते जाओ शेयर करते जाओ क्योंकि जिंदगी खूबसूरत है।